સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલભાઈ પટેલે આઈએનએન કુકરી P49 નું કર્યું લોકાર્પણ. ભારતના 73મા પ્રજાસત્તાક દિવસને દાદરા અને નગર હવેલી તેમજ દમણ અને દીવ કેન્દ્ર શાસિત પ્રદેશોના ત્રીજા વલીનીકરણ દિવસ નિમિત્તે પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા દીવની પ્રજાને નવી ભેટ આપવામાં આવી. આજે ભારતીય નૌકાદળના આઈએનએસ કુકરી વર્ગની પ્રથમ સ્વદેશી નિર્મિત મિસાઇલ કાર્વેટ P-49નું પ્રશાસકના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું અને આમ આજનો દિવસ આ પ્રદેશના ઇતિહાસમાં એક અવિસ્મરણીય દિવસ બની ગયો હતો. પ્રશાસક પ્રફુલભાઈ પટેલે એક્સ કુકરી મિસાઇલ કાર્વેટ P-49ની મુલાકાત લીધી હતી. આ જહાજને લાઇટિંગ અને રંગબેરંગી તિરંગાના રંગોથી શણગારવામાં આવ્યું હતું, જેની સુંદરતા જોતા જ વર્તાઈ રહી હતી. આ મુલાકાત દરમિયાન પ્રશાસક સાથે ભારતીય નૌકાદળના અધિકારીઓ રિયર એડમિરલ એભાવે, કોમોડોર નીતિન વિશ્રોઈ, કેપ્ટન અંશુલ કિશોર, કમાન્ડર રવિકાંત શુક્લા, લેફ્ટનન્ટ કમાન્ડર ડેવિડ જ્હોન અને પ્રશાસનિક અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન નૌકાદળના અધિકારીઓએ પ્રશાસક સાથે જહાજમાં ઉપલબ્ધ સામગ્રી ઉપકરણો વિશેની માહિતી અપાઈ હતી. ત્યારબાદ પ્રશાસક આઈએનએસ કુકરી મેમોરિયલ એમ્ફીથિયેટર પહોંચ્યા હતા, જ્યાં સેનાના અધિકારીઓ દ્વારા ભૂતપૂર્વ કુકરીને ઔપચારિક રીતે કેન્દ્રશાસિત પ્રદેશના પ્રશાસકને સોંપવામાં આવી. આ પ્રસંગે નેવલ ઓફિસર રિયર એડમિરલ ભાવેએ જણાવ્યું કે નૌકાદળ માટે ગર્વની વાત છે કે આઈએનએસ કુકરી P-49 દીવમાં વર્લ્ડ ક્લાસ મ્યુઝિયમ તરીકે સ્થાપિત થવા જઈ રહ્યું છે, જે ચોક્કસપણે લોકોને પ્રેરણા આપશે. 32 વર્ષમાં આ જહાજે ઘણી નૌકાદળની કામગીરીમાં ભાગ લીધો. તેનો ઉપયોગ શ્રીલંકા ઓપરેશન એન્ટી પાયરેટ્સ, પેટ્રોલ સ્પોટ મિશન, મેરીટાઈમ ટેરિસ્ટ એટેક વગેરેમાં કરવામાં આવ્યો હતો. તેમણે આ ક્ષણને નેવી માટે ગર્વની ક્ષણ ગણાવી હતી. તેમણે પ્રશાસનને ખાતરી આપી હતી કે જ્યારે પણ પ્રશાસનને આ જહાજના તકનીકી પાસાઓની જરૂર પડશે ત્યારે નૌકાદળના અધિકારીઓ અને કર્મચારીઓ હંમેશા ઉપલબ્ધ રહેશે. આ પ્રસંગે પ્રશાસક પ્રફુલભાઈ પટેલે તેમના સંબોધનમાં સૌપ્રથમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો આભાર માન્યો હતો અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનો પણ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો, જેમણે આ યુદ્ધ જહાજને ભેટ સ્વરૂપે દીવમાં પ્રસ્થાપિત કરવા માટે મંજૂરી આપી હતી. તેમણે કહ્યું કે આ વડાપ્રધાનનો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ પ્રત્યેનો અપાર પ્રેમ અને પ્રદેશના લોકો પ્રત્યેનો આદર દર્શાવે છે કે તેમણે દીવમાં આ યુદ્ધ જહાજની સ્થાપના માટે મંજૂરી આપી છે અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહજી દ્વારા દીવને આ અનોખી ભેટ અર્પણ કરવામાં આવી છે. ભારતીય નૌકાદળના આઈએનએસ કુકરી વર્ગની પ્રથમ સ્વદેશી નિર્મિત મિસાઇલ કોર્વેટ P-49 દીવમાં લોકાર્પણ થતાં દીવના ઇતિહાસમાં વધુ એક અવિસ્મરણીય નામ ઉમેરાયું છે. વધુમાં પ્રશાસકે જણાવ્યું કે ભારતીય નૌકાદળમાંથી નિષ્ક્રિય કરાયેલ આઈએનએસ કુકરી P-49 દીવમાં મ્યુઝિયમ તરીકે સ્થાપિત કરવામાં આવશે. દીવમાં તેની સ્થાપના થતાં તે ચોક્કસપણે પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બનશે અને મુલાકાતે આવતા પ્રવાસીઓ ભારતીય સેનાની વીરતા, શૌર્ય અને બલિદાનથી માહિતગાર થશે અને તેમનામાં દેશભક્તિ અને દેશ સેવાની ભાવના જાગૃત થશે અને દીવમાં પ્રવાસન અને વધુ વેગ મળશે. આઈએનએસ કુકરી માત્ર મ્યુઝિયમ કે પર્યટન સ્થળ નહીં પણ બહાદુરીનું તીર્થ સ્થળ બનવાનું છે. સમગ્ર પશ્ચિમી ક્ષેત્રમાં આ કદાચ પ્રથમ ઘટના છે કે નૌકાદળે પોતાનું સેવામુક્ત જહાજ એક પ્રદેશને પ્રદર્શન માટે મ્યુઝિયમ માટે અપાયું છે. આપણે ભાગ્યશાળી છીએ કે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને આ સુવર્ણ તક મળી છે. વધુમાં પ્રશાસક પ્રફુલભાઈ પટેલે જણાવ્યું કે આઈએનએસ કુકરી તેમના માટે માત્ર પર્યટન પાસાઓ નથી પરંતુ તેમને નૌસૈનિકો પ્રત્યે અજોડ પ્રેમ છે. પ્રશાસક તરીકેનો કાર્યભાર સંભાળ્યા બાદથી તેમણે આ સ્થળને શક્ય એટલું આકર્ષક બનાવવા અને જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો પ્રયાસ કર્યો છે. પ્રવેશદ્વારની નજીક એક યુદ્ધ સ્મારક દિવાલ બનાવવામાં આવી છે, જેના પર યુદ્ધ જહાજ આઈએનએસ કુકરી પર બલિદાન આપનારા તમામ બહાદુર વીરોના નામ અંકિત છે અને આ સ્તર પર સૈનિકોના સન્માનની નિશાની તરીકે શહીદ જવાનોના નામ પર એક વૃક્ષ વાવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં અહીં મ્યુઝિયમ બનાવવામાં આવનાર છે. આ મ્યુઝિયમમાં આઈએનએસ કુકરીનો ઇતિહાસ અને શૌર્યગાથા પ્રદર્શિત કરવામાં આવશે. પ્રશાસકે જણાવ્યું કે તેમના માટે આ સ્થળ માત્ર પર્યટન સ્થળ નથી પરંતુ બહાદુરીનું તીર્થસ્થાન છે. પ્રશાસનના આ પગલાંથી નવી પેઢી નૌકાદળના શૌર્ય, તેમની અદમ્ય હિંમત અને બલિદાનથી માહિતગાર થશે. તેઓએ આશા વ્યક્ત કરતાં જણાવ્યું કે આ યુદ્ધ જહાજ અને સ્મારક આપણા દેશના તમામ નાગરિકો અને યુવાનોના હૃદયમાં દેશભક્તિની અમરજ્યોતને વધુ બળ આપશે.
નોંધનીય છે કે ભારતીય નૌકાદળના આઈએનએસ કુકરી વર્ગને પ્રથમ સ્વદેશી નિર્મિત મિસાઇલ કોર્વેટ P-49 મજગાવ મુંબઈમાં બનાવવામાં આવી હતી. 32 વર્ષ સુધી શાનદાર સેવા આપ્યા બાદ તેને ભારતીય નૌકાદળમાંથી મુક્ત કરવામાં આવ્યું. આ જહાજને 23 ઓગસ્ટ 1989 રોજ ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવ્યું હતું અને તેને પશ્ચિમી અને પૂર્વીય બંને ફ્લીટનો ભાગ બનાવવાનું ગૌરવ પ્રાપ્ત થયું હતું. આજે એ જ જહાજ દીવમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. નવા વર્ષમાં દીવની જનતાને પ્રશાસન દ્વારા અનોખી ભેટ આપવામાં આવી છે. આજની ઐતિહાસિક સાંજને ભારતીય સંસ્કૃતિના રંગોથી વધુ જીવંત અને યાદગાર બનાવવા માટે આઈએનએસ કુકરી મેમોરિયલ સાઇટ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રશાસક પ્રફુલભાઈ પટેલ, નૌકાદળના અધિકારીઓ, પ્રશાસનિક અધિકારીઓ સહિત અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નેવી બેન્ડ દ્વારા દેશભક્તિના ગીતો પર ધૂન રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયન ક્લાસિકલ ડાન્સ અમદાવાદ સંસ્થાના નૃત્ય ગુરુ અનંત મેનન અને ગુરુ અર્પણા કિરણ મેનનના માર્ગદર્શન હેઠળ તેમના કલાકારોએ મલ્લારી અને મોહિની અટ્ટમ નૃત્ય શૈલીમાં ગણેશ વંદના, ભારતનાટ્યમ શૈલીમાં શિવતાંડવ અને ગુરુ અર્પણા રજૂ કરી. ભારતનાટ્યમ શૈલી દેશરાગમાં કથકલી નૃત્ય, ભારતનાટ્યમ શૈલી દેશરાગ થીરાના અને વંદે માતરમ રજૂ કરવામાં આવ્યા હતા. તમામ કલાકારોએ પોતાના અભિવ્યક્તથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. દેશના 73 પ્રજાસત્તાક દિનને તેમજ દાદરા અને નગર હવેલી અને દમણ દીવ કેન્દ્રશાસિત પ્રદેશોના 3જા નિર્માણ દિવસ અને દીવમાં સેવામુક્ત કુકરીના આગમન એટલે કે ખુશીની ત્રિપુટી નિમિત્તે ભવ્ય આતશબાજી સાથે ઉજવણીનું સમાપન કરવામાં આવ્યું હતું. મીનાક્ષી ગઢવી, ZSTV, દીવ. की तरफ से यहाँ पे आया हूँ आज के दिन हैंडिंग ओवर सेरेमनी के लिए. ये बहुत ही मोमेंटस ओकेजन है हमारे लिए, इंडियन नेवी के लिए, क्योंकि आज INS कुकरी फर्स्ट मेल INS कुकरी यू के एडमिनिस्ट्रेशन को सौंपा जा रहा है. इस जहाज को हमने यहाँ पे सौंपने का एक बहुत महत्वपूर्ण ये रीज़न है, क्योंकि कुकरी मेमोरियल इधर ही है और ये दूसरा जहाज है जिसका नाम INS कुकरी था. और यहाँ पे जो ये म्यूज़ियम बनेगा, ये वॉरशिप म्यूज़ियम बनेगा, ये मेरे हिसाब से इट बी अ सोर्स ऑफ इंस्पिरेशन फॉर ऑल द पीपल कम. बहुत ही बेहतरीन जो आइडिया है, जो इन्होंने लगाया था, जो इन्होंने पूछा था हमारे से, यहाँ के एडमिनिस्ट्रेटर हैं, उन्होंने रिक्वेस्ट की थी नेवी से 2019 में. और आई थिंक इट इज़ डेस्टिनी दैट INS कुकरी हैज़ कम हियर, जहाँ पे कुकरी का वॉर मेमोरियल. मेरे हिसाब से इट्स एक्सेलेंट एक्सेलेंट आइडिया विच हैज़ नाउ बिकम रियलिटी. और ये दीव के लिए और ये देश के लिए बहुत अच्छा है. ये आपको ये भी बता दूँ, ये पहला ऐसा फुल वॉरशिप म्यूज़ियम मेमोरियल है जो भारत में. अगर आप देखें, अगर पीछे की तरफ आप देखेंगे भी, तो आपको दिखाई देगा कि जहाज में जहाज के हमने नेवी ने ऐसा कोई भी डाला नहीं है, ताकि जब एडमिनिस्ट्रेशन इस जहाज को म्यूज़ियम बनाएगा तो वो एक्सप्लेन कर पाएंगे कि जहाज में क्या क्या है. तो इसमें मिसाइल आप देखें तो मिसाइल कंटेनर भी है, गन भी नहीं निकाली, मेन गन भी है, जो इसके छोटी वाली गन्स हैं 30mm गन्स हैं वो भी लगी हुई हैं. और अंदर आप जाएंगे जहाज के अंदर, जब ये ओपन टू पब्लिक हो जाएगा तो आप देखेंगे तो सारा इक्विपमेंट लगा हुआ है हर जगह पर. वहाँ पर डिस्क्रिप्शन होगा, गाइड होंगे, सबको बताया जाएगा कि जहाज में कैसे रहते हैं लोग, और पूरे नौसैनिक और अफसर इस जहाज को कैसे चलाते थे, क्या क्या कठिनाइयाँ उन्होंने पूरे आगे देखी हैं, और किस तरफ से ऑपरेशंस में भाग लिया था. 32 साल की सर्विस में बहुत सारे ऑपरेशंस थे जिसमें कुकरी ने भाग लिया है, चाहे वो ईस्ट कोस्ट में हो या वेस्ट कोस्ट में हो, चाहे वो बाकी के समुद्र क्षेत्र.